નમસ્કાર મિત્રો, આજે આપણે એફએલએન એજ્યુકેશન બોક્સમાં આપેલી બે પ્રકારની સબસિડી વિશે જાણીશું. તો આ એક છે કણ સબસિડી, જેના અંદર લાલ કલરના ટુકડાઓ છે, અને આ છે વાંકુચૂકુ સબસિડી, જેના અંદર પીળા કલરના ટુકડાઓ છે. ચલો જાણીએ વાંકુચૂકુ સબસિડી કેવી રીતે રમવી. તો તેના અંદર કુલ 20 ટુકડાઓ છે. દરેક ટુકડો 5 ચોરસથી બનેલો છે, તેના કારણે તેને પેન્ટોમિનો કહેવાય છે, અને દરેક પીસ ઉપર ગુજરાતી અંકો લખેલા છે. હવે આ ટુકડાઓને આ બોર્ડ ઉપર એવી રીતે ગોઠવવાના છે કે આ ખૂણામાં એક નંબર આવશે અને તે નીચેની આડી લાઇનમાં 1-10 સુધીના અંકો આવશે. હવે 10ની તરત ઉપરની તરફ 11 નંબર આવશે અને તે લાઇનમાં જમણી બાજુથી ડાબી બાજુ જતા 11-20 નંબરના અંકો આવશે. તે જ રીતે ડાબી બાજુથી જમણી બાજુ, પછી જમણી બાજુથી ડાબી બાજુ અંકો સજાવીને 100 સુધીના અંકો સજાવવાના છે. આ જુઓ, વાંકુચૂકુ સાપસીડી આંકડાઓથી ભરાઈ ગઈ છે. બાળકોમાં આંકડાઓનું જ્ઞાન વધારવા માટે તમે આ કોઈ પણ ટુકડાને હટાવી દેશો અને બાળકોથી તે ખાલી જગ્યામાં આવતા નંબરો લખાવા, અને આ લખ્યા પછી તમે આ લખેલા અંકોને ભૂસી પણ શકો છો. તે જ રીતે કણ સાપસીડીમાં પણ 20 પેન્ટોમિનો ટુકડાઓ આપેલા છે, જેના ઉપર અંકો લખેલા છે. આ સાપસીડીમાં તમારે અંકો એ રીતે ગોઠવવાના છે કે અંક 1 ઉપર અહીંયા ડાબી બાજુ આવશે અને 1 અંકની નીચે અંક 2 આવશે. 3 નંબરના અંક માટે ડાબી બાજુથી જમણી બાજુ નીચેથી ઉપરની તરફ જવાનું રહેશે. 4 અંક માટે અહીંયા જગ્યા નથી, તો 4 અંક 2 અંકની નીચેની તરફ આવશે, અને તે જ રીતે ડાબી બાજુથી જમણી બાજુ નીચેથી ઉપરની તરફ જવાનું રહેશે, તો 5 અને 6 અહીંયા આવશે. ફરીથી અહીંયા 7 માટે જગ્યા નથી, તો 7 આવશે 4ની નીચે, 7, 8, 9, 10. તે જ રીતે તમારે આખું બોર્ડ ભરવાનું છે. 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18, 19, 20. તો આ બંને સાપસીડીની પાછળની તરફ એક સ્લેટ પણ આપેલી છે, જેના ઉપર તમે ચોકથી પણ લખી શકો છો